નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આપ સર્વે ઘરે હશો અને સ્વસ્થ હશો. ફોકસ કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો સૌપ્રથમ તો જો મિત્રો આ ચેનલ સૌપ્રથમ વખત જોઈ રહ્યા હોય તો તેઓ નીચે આપેલો બેલ આઇકોન દબાવી અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી કરીને આવનારા વિડીયોઝ જે શૈક્ષણિક વિડીયો છે તમને આ રીતે જ ઝડપી મળતા રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી હતી કે હૃદયની અંદર રુધિરનું પરિવહન કઈ રીતે થાય છે. આપણે હૃદયની અંતસ્તર રચના પણ જોઈ હતી, તેમજ તેની અંદર રુધિરનું પરિવહન પણ જોયું હતું. અંતસ્તર રચનામાં આપણે એ રીતે જોયું હતું કે તેના બે ભાગો હોય છે, કર્ણક અને ક્ષેપક. ઉપરના ભાગોને ક્ષેપક કહે છે, નીચેના ભાગોને કર્ણક કહે છે. ત્યાર પછી તેમની વચ્ચે દ્વિદલ ને ત્રિદલ વાલ્વ આવેલા હોય છે, જેના કારણે કર્ણકમાંથી ક્ષેપકમાં આવેલું રુધિર એ ફરી પાછું ક્ષેપકમાંથી કર્ણકમાં જઈ શકતું નથી. ત્યાર પછી તેની અંદર રુધિરનું પરિવહન જોયું હતું. હવે આપણે રુધિરનું પરિવહન જેના કારણે થાય છે, એટલે કે એ નલિકાઓ જેને કહેવામાં આવે છે ધમની અથવા તો શિરા અથવા તો રુધિર કેશિકાઓ કહેવામાં આવે છે, બરાબર છે. તો એના પ્રકાર જોઈશું, ત્યાર પછી લસિકા તંત્ર વિશે થોડીક માહિતી મેળવશું. તો જે વિદ્યાર્થી મિત્રો આના પહેલાના લેક્ચર ના જોયા હોય તેઓ નીચે ઓનલાઈન ચેનલની અંદર આપણા લેક્ચર આપેલા છે, તો જોઈ લેવા, ત્યાર પછી આ લેક્ચર જોવું. તો જોઈએ. હવે સૌપ્રથમ પહેલું, રુધિર વાહિનીઓ એટલે શું તેના પ્રકાર સમજાવો. એટલે કે રુધિર વાહિની કોને કહેવામાં આવે છે અને તેના પ્રકાર. તો પ્રથમ કે રુધિર વાહિનીઓ એ મનુષ્યના શરીરમાં હૃદયથી વિવિધ અંગો તરફ અને વિવિધ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરતી નલિકા હોય છે. અહીંયા આપણને કીધું કે આપણા શરીરની અંદર હૃદયથી વિવિધ અંગો તરફ અને વિવિધ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન જે કરે છે નલિકા, તેને કહેવામાં આવે છે રુધિર નલિકા. તેના મુખ્ય ત્રણ પ્રકાર છે. પહેલું આવશે ધમની, ત્યાર પછી શિરા અને લાસ્ટમાં આવશે રુધિર કેશિકા. જે આપણે ધમની અને શિરાને બંનેને અલ્ટરનેટિવ રીતે જોઈશું. એટલે ધમની સૌપ્રથમ પહેલા કે શરીરમાં હૃદયમાંથી વિવિધ અંગો તરફ રુધિરનું વહન કરતી રુધિર વાહિનીઓને શું કહેવાય છે? ધમની કહે છે. શરીરમાં વિવિધ અંગો તરફ એટલે કે હૃદયથી વિવિધ અંગો તરફ રુધિરનું વહન કરે છે તો ધમની. તો એના કરતા ઉલટું કે વિવિધ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરે તો તેને શું કહેવામાં આવે છે? શિરા કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? શિરા કહે છે. બરાબર. નંબર 2, ધમનીમાં ઊંચા દબાણે, કારણ કે તેમાંથી હૃદયમાંથી રુધિર જે બહાર નીકળે છે એનું દબાણ ખૂબ જ વધારે હોય છે, કારણ કે તે સંપૂર્ણ શરીરમાં વહન પામવાનું હોય છે. આથી ધમનીની અંદર ઊંચા દબાણે રુધિરનું વહન થતું હોવાથી તેની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શિરામાં ઊંચા દબાણે રુધિર ન હોવાથી તેની દિવાલ પાતળી અને અસ્થિતિસ્થાપક હોય છે. ધમનીની અંદર હંમેશા ઓક્સિજન યુક્ત રુધિર વહે છે, કારણ કે હૃદયથી વિવિધ અંગો તરફ જાય છે તો હૃદયમાંથી હંમેશા રુધિર એ ઓક્સિજન યુક્ત થતું હોય અને ત્યાંથી વિવિધ અંગો તરફ જતું હોય છે. આથી હંમેશા એ કેવું હોય છે? ઓક્સિજન યુક્ત. જ્યારે શિરાની અંદર જે હોય છે હંમેશા કેવું હોય છે? ઓક્સિજન વિહીન. ફોર એક્ઝામ્પલ, ફુફુસ ધમનીની અંદર ઓક્સિજન વિહીન રુધિર વહે છે, જ્યારે અહીંયા ફુફુસ શિરાની અંદર ઓક્સિજન યુક્ત રુધિર વહન પામતું હોય છે. ત્યારબાદ ધમની એ પેશીકોષોના સંપર્કમાં આવે ત્યારે વિભાજન પામી અને ધમનિકાની રચના કરે છે, જ્યારે શિરા જે છે તે સિલિકાની રચના કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 4 પોઈન્ટ જોયા. સૌથી પહેલું ધમનીની આપણે વાત કરીએ તો ધમનીમાં હૃદયથી વિવિધ અંગો તરફ વહન કરે તો ધમની કહેવાશે. વિવિધ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરે એને કહેવાશે શિરા. ધમનીની અંદર ઊંચા દબાણે રુધિર પસાર થાય છે, આથી દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હશે, જ્યારે શિરામાં નીચા દબાણે હોય છે, આથી જેની દિવાલ છે શિરાની તે કેવી હશે? પાતળી અને અસ્થિતિસ્થાપક. ધમનીમાં મોટે ભાગે ઓક્સિજનયુક્ત રુધિર વહે છે, અપાત ફુફુસ ધમની જેમાં ઓક્સિજન વિહીન, જ્યારે શિરાની અંદર હંમેશા ઓક્સિજન વિહીન રુધિર વહેતું હોય છે, અપાત તરીકે ઓક્સિજન યુક્ત એ ફુફુસ શિરાની અંદર વહન પામતું હશે. ત્યારબાદ ધમની એ પેશીકોષના સંપર્કમાં આવે ધમનિકા, જ્યારે શિરા એ શિરિકા બનાવે છે. આ થઈ તેના 2 પ્રકારોની વાત. હવે આપણે જોઈએ નંબર 3 એટલે કે રુધિર કેશિકા. તો તેની અંદર આપણે જોઈશું કે જ્યારે અંગો અને પેશીકોષના સંપર્કમાં આવે ત્યારે ધમની અનેક શાખામાં વિભાજિત થઈ જાય છે, જેને કહેવામાં આવે છે રુધિર કેશિકા. રુધિર કેશિકાઓ એક કોષીય સ્તરીય એટલે કે એક કોષ જેટલો હોય એટલી જાડાઈની દિવાલ ધરાવે છે અને રુધિર અને રુધિર કેશિકાઓ દ્વારા પેશીકોષમાં વિવિધ દ્રવ્યોનો શું થાય છે? વિનિમય થાય છે. તો અહીંયા રુધિર કેશિકાના મિત્રો 3 પોઈન્ટ આપણે જોયા કે અંગો અને પેશીકોષના સંપર્કમાં જ્યારે ધમની જે છે જે શાખામાં વિભાજિત થાય છે તેને કહેવામાં આવે છે રુધિર કેશિકા. ત્યાર પછી રુધિર કેશિકાની જાડાઈ કેટલી હોય છે? તો કે એક સ્તરીય જાડી દિવાલ ધરાવે છે. રુધિર અને રુધિર કેશિકાઓ દ્વારા પેશીકોષોમાં વિવિધ દ્રવ્યોનો શું થતો હોય છે? વિનિમય થતો હોય છે. શું થતો હોય છે? વિનિમય. તો વિદ્યાર્થી મિત્રો,
આ થઈ 3 પ્રકાર આપણે જોયા રુધિર વાહિનીના, ધમની, શિરા અને રુધિર કેશિકા. હવે જોઈએ આપણે કે રુધિર વાહિનીમાં તંત્રમાં કોઈ સ્થાને રુધિરનો સ્ત્રાવ થાય ત્યારે શું થાય છે, અથવા તો જ્યારે આપણને ઈજા થાય છે ત્યારે રુધિર બહાર વહન પામવા લાગે છે તેનો અટકાવ કઈ રીતે થાય છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે આપણને કોઈ જગ્યાએ ઈજા થઈ હોય તેથી રુધિર વહેતું હોય તો થોડો સમય પછી રુધિર વહેતું બંધ થઈ જાય છે. તો એનું કારણ શું છે કે શા માટે રુધિરનો સ્ત્રાવ થતો બંધ થઈ જાય છે. તો જોઈએ અહીંયા આપણે કે આપણને જ્યારે ઈજા થાય છે ત્યારે રુધિર વાહિની કપાય તે સ્થિતિમાં રુધિરનો સ્ત્રાવ થવા લાગે છે. રુધિર ગંઠાવાની ક્રિયા દ્વારા આ રુધિર સ્ત્રાવ અટકાવવામાં આવે છે અને સામાન્ય રીતે રુધિરના વધુ સ્ત્રાવથી દબાણમાં ઉણપ આવે છે. આથી રુધિર એ ધકેલવાની કાર્યક્ષમતામાં પણ શું થાય છે, ઘટાડો થાય છે. તો સૌપ્રથમ આપણે શું કીધું કે જ્યારે આપણને ઈજા થાય છે ત્યારે રુધિર વાહિની કપાઈ જાય છે અને રુધિર વાહિની કપાવાને કારણે થાય છે કે એ રુધિર જે રુધિર વાહિનીમાં વહેતું હતું એ બહારની તરફ વહેવા લાગે છે અને રુધિરનો સ્ત્રાવ થાય છે અને રુધિર ગંઠાવાની ક્રિયા દ્વારા એને શું કરવામાં આવે છે, અટકાવવામાં આવે છે. પરંતુ જ્યારે રુધિર વાહિનીમાંથી એ રુધિર બહાર નીકળી જવાને કારણે તેના દબાણની અંદર પણ શું થતો હોવાનો, ઘટાડો થતો હોવાને કારણે એ રુધિર જે છે તે બહાર ધકેલવાની ક્ષમતામાં પણ થાય છે, ઘટાડો થાય છે. એટલે બે કારણ, એક તો ગંઠાવાની ક્રિયા થાય છે અને બીજું દબાણ જે છે એ દબાણ પણ કેવું હોય છે, ઓછું હોય છે. જેને કારણે એટલે કે આ સ્થિતિને અટકાવવા રુધિરના ત્રાકકણો જે રુધિર સાથે સમગ્ર શરીરમાં પરિવહન પામતા હોય છે તેઓ રુધિરના સ્ત્રાવને સ્થાને એકત્ર થઈ અને રુધિર ગંઠાઈ જવાની ક્રિયામાં શું કરે છે, મદદ કરે છે. આ રીતે ઈજા સ્થાનને રુધિરના માર્ગને અવરોધે છે. એટલે કે આ સ્થિતિની અંદર અટકાવનારા રુધિરના ત્રાકકણો જે રુધિર સમગ્ર શરીરમાં વહન પામતા હોય છે તેઓ રુધિર સ્ત્રાવના સ્થાને થઈ જાય છે, જે ત્રાકકણો એકત્ર થઈ જાય છે અને રુધિરને શું કરે છે, અટકાવી દે છે બહાર જતું. એ અટકાવી દેવાને કારણે કે ઈજાના સ્થાને રુધિર માર્ગને અવરોધે છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાત થઈ કે આપણને ઈજા થાય ત્યારે રુધિર વહન પામે છે અને કઈ રીતે અટકાય. તો સૌપ્રથમ આપણે પહેલા બે કારણ જોયા કે જ્યારે રુધિર વાહિની તૂટી જાય છે તેને કારણે રક્તનો સ્ત્રાવ થાય છે અને એ રક્તના સ્ત્રાવને ગંઠાઈ જવાની ક્રિયા દ્વારા અટકાવવામાં આવે છે. હવે એ ગંઠાઈ જવાની ક્રિયાની અંદર કોણ, તો કે રુધિરના ત્રાકકણો જે હોય છે તે ક્રિયા કરતા હોય છે અને બીજું કે તેનું દબાણ પણ ખૂબ જ ઓછું થઈ જવાને કારણે એ રુધિર બહાર આવતું અટકી જાય છે. આ રીતે આપણે જ્યારે ઈજા થઈ હોય છે તો ઈજા થયેલા ભાગ પરથી રુધિર જે બહાર આવે છે તે આવતું નથી અને ત્યાં જ અટકી જાય છે. હવે આપણે જોઈએ લસિકા તંત્ર વિશેની માહિતી મેળવીએ કે લસિકા તંત્ર એટલે શું. બોર્ડની અંદર એકવાર પૂછાઈ ગયેલો સવાલ છે. કોને કહેવામાં આવે છે લસિકા તંત્ર અને તેના કાર્યો. તો સૌપ્રથમ પહેલા તો લસિકા એટલે શું જોઈએ. લસિકા તંત્ર શબ્દ એ બે ભાગમાં છે, લસિકા અને તંત્ર. તો સૌપ્રથમ પહેલા આપણે લસિકા જોઈએ. લસિકા એ પરિવહન કાર્ય સાથે સંકળાયેલું રંગવિહીન પ્રવાહી છે. લસિકા એ કોણ સાથે, તો કે પરિવહન કાર્ય સાથે સંકળાયેલું રંગવિહીન પ્રવાહી છે. રુધિર કેશિકાઓની દિવાલમાં રહેલા છિદ્રો દ્વારા આંતરકોષીય સ્તરમાં પસરી આવતા રુધિર કોષો, રુધિર રસ અને પ્રોટીનયુક્ત પ્રવાહીને શું કહેવામાં આવે છે, લસિકા. એટલે કે રુધિર કેશિકાઓની દિવાલ જે છે એટલે કે આપણે આગળ જોયું કે રુધિર કેશિકાઓની અંદર એક સ્તરીય ખૂબ જ એક કોષ જેટલી જાડા ધરાવતી દિવાલ હોય છે. એ દિવાલમાં રહેલા છિદ્રો દ્વારા આંતરકોષીય સ્થાન જે કોષ છે તેમની વચ્ચે રહેલા સ્થાનની અંદર પસરી આવતા રુધિર કોષો, રુધિર રસ અને પ્રોટીનયુક્ત પ્રવાહીને લસિકા કહેવામાં આવે છે. લસિકા એ રંગવિહીન પ્રવાહી સંયોજક પેશી છે જેની અંદર પ્રોટીનનું પ્રમાણ એ રુધિર કરતા કેવું હોય છે, ઓછું હોય છે. એક પ્રકારની સંયોજક પેશી છે જેની અંદર પ્રોટીનનું પ્રમાણ જે છે એ રુધિર કરતા ઓછું, મતલબ કે રુધિરનું પ્રમાણ તેની અંદર વધારે હોય છે અને પ્રોટીનનું પ્રમાણ કેવું હોય છે, ઓછું હોય છે. લસિકા દ્રવ્ય એકઠું કર્યા બાદ તેને રૂપાંતર લસિકા વાહિકામાં થાય છે અને લસિકા વાહિકા એ લસિકા વાહિનીઓમાં ફેલાઈ અને ક્યાં ખુલે છે, શિરામાં. મતલબ કે લસિકાની અંદર જે પ્રવાહી આવેલું હોય છે ફરી પાછું ક્યાં જાય છે, શિરામાં જાય છે. તેના કાર્યો જોઈએ આપણે. તો કાર્યની અંદર આવશે તો કે નાના આંતરડામાં પાચિત ચરબી જે છે એ ચરબીનું શોષણ કરે છે અને સાથે સાથે તેનું વહન પણ કરે છે. અને બીજું કાર્ય કે બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી લઈ અને રુધિરના પ્રવાહમાં પાછું મોકલવામાં આવે છે. તો આ થઈ મિત્રો વાત લસિકા તંત્રની. તો જોઈએ ફરી પાછું આપણે કે લસિકા તંત્ર વિશે ટૂંક નોંધ લખો, બરાબર છે. તો સૌપ્રથમ લસિકા એ કોની સાથે, તો કે પરિવહન જેનું વહન કાર્ય સાથે સંકળાયેલું છે. રુધિર કેશિકાઓની દિવાલમાં રહેલા છિદ્રો મારફતે એટલે આંતરકોષીય સ્થાનમાં પસરી આવતા રુધિર કોષો, રુધિર રસ અને પ્રોટીનયુક્ત પ્રવાહીને, જેની અંદર રુધિર કોષો પણ હોય છે, રુધિર રસ પણ હોય છે અને પ્રોટીનયુક્ત પ્રવાહી એ સંપૂર્ણ મિશ્રણ જે હોય ત્યારે કહેવાય છે લસિકા. જેમાં રુધિરનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે જ્યારે પ્રોટીનનું પ્રમાણ ઓછું હોય છે. તે એકઠું કર્યા બાદ લસિકા વાહિકામાં જાય છે, ત્યાંથી વાહિનીમાં ફેરવાય અને ક્યાં ખુલે છે, ફરી પાછું શિરાની અંદર તે ખુલે છે. હવે તેના કાર્યો તો નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ
અને વહન કરે છે. ઉપરાંત બાહ્ય કોષીય અવકાશમાંથી વધારાનું પ્રવાહી ખેંચી અને રુધિરમાં શું કરે છે તે પાછું મોકલે છે. તો વિદ્યાર્થી મિત્રો આ વાત થઈ લસિકા તંત્રની. હવે આપણે જોઈએ કે વનસ્પતિમાં વહન માટે યોગ્ય તંત્ર શા માટે જરૂરી છે. બરાબર છે. હવે વનસ્પતિની અંદર શા માટે યોગ્ય તંત્રની જરૂર પડે છે. બરાબર છે. તો ફર્સ્ટ ઓફ ઓલ કે પહેલું, હવે વનસ્પતિ એ સ્વાવલંબી એટલે કે તેઓ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને પોતાનો ખોરાક પોતાની જાતે જ બનાવે છે. આથી તેઓ પર્યાવરણમાંથી અકાર્બનિક દ્રવ્ય સ્વરૂપે પ્રાપ્ત કરે છે. પ્રકાશ સંશ્લેષણ દ્વારા વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત કરે છે. ભૂમિમાંથી મૂળ દ્વારા નાઇટ્રોજન, ફોસ્ફરસ, સલ્ફર અને અન્ય ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. જો ભૂમિના સંપર્કવાળા અંગો ક્લોરોફિલ યુક્ત અંગો વચ્ચેનું અંતર ખૂબ જ ઓછું હોય તો ઉર્જા અને કાચી સામગ્રી વનસ્પતિના બધા જ ભાગોમાં સરળતાથી પ્રસરણ થઈ શકે છે. પરંતુ જો આ અંતર એ ખૂબ જ વધારે હોય તો ઉર્જા અને કાચી સામગ્રીના વહન માટે પ્રસરણ પર્યાપ્ત નથી. આથી ઉચ્ચ વનસ્પતિઓના પર્ણોમાં કાચી સામગ્રી પહોંચી શકે અને મૂળોની અંદર ઉર્જાસભર પોષક દ્રવ્યો પૂરા પડી શકે તે માટે યોગ્ય વાહક તંત્ર જરૂરી છે. વનસ્પતિની અંદર પચન કરતી નથી, આથી તેઓ વનસ્પતિને ઓછી શક્તિની જરૂર પડે છે. આથી તે પાણીની સાપેક્ષમાં ધીમું પરિવહન તંત્ર ધરાવે છે અને વનસ્પતિ વહન તંત્ર પર્ણોમાંથી સંચિત ખોરાક એ ઉર્જાયુક્ત પદાર્થ અને મૂળમાંથી કાચી સામગ્રીનું વહન કરે છે. આમ ઉચ્ચ વનસ્પતિઓમાં બે સ્વતંત્ર વાહક પેશી હોય છે, જલવાહક અને અલવાહક. જલવાહક જે છે તે ભૂમિમાંથી શોષાયેલા પાણી અને ખનિજ દ્રવ્યનું વહન કરે છે, જ્યારે અનવાહક એ પર્ણમાંથી પ્રકાશ સંશ્લેષણની નિપજોનું વનસ્પતિના અન્ય ભાગો તરફ વહન કરે છે. ફરી એકવાર આખું જોઈએ, સમજીએ. સૌપ્રથમ કે શા માટે વહન તંત્રની જરૂર પડે છે. તો આપણને પહેલા તો એ ખબર હોવી જોઈએ કે વનસ્પતિ વહન શું કરે છે. તો સૌપ્રથમ કે વનસ્પતિ એ સ્વાવલંબી હોવાને કારણે તે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા વાતાવરણના કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરી અને કાર્બોદિત સ્વરૂપે પોતાના ખોરાકનું સંશ્લેષણ કરે છે. એ જે પોતાના ખોરાકનું સંશ્લેષણ કરે છે આ સમગ્ર ક્રિયા પર્ણમાં થતી હોવાને કારણે એ દરેક ખોરાક ઉત્પન્ન થયેલો એ વનસ્પતિના દરેક ભાગ એટલે મૂળ સુધી પહોંચાડવામાં આવે છે. આ ઉપરાંત મૂળ દ્વારા એ નાઇટ્રોજન, ફોસ્ફરસ, સલ્ફરયુક્ત ખનિજ ક્ષારોનું એ જમીનમાંથી શોષણ કરે છે, તેમજ પાણીનું પણ જમીનમાંથી શોષણ કરે છે. પરંતુ જો એ ભૂમિના સંપર્કવાળા અંગો એટલે કે મૂળ અને ક્લોરોફિલ વચ્ચેનું અંતર એટલે કે પર્ણ વચ્ચેનું અંતર ખૂબ જ જો ઓછું હોય તો આ કાચી સામગ્રી છે, ખોરાક છે, પાણી છે તે બધાનું પ્રસરણની સાદી ક્રિયા વડે એક ભાગમાંથી બીજા ભાગમાં વહન પામે છે. આ વાત થઈ આપણે ક્ષુપ છે કે નાના છોડવા હોય તેની વાત થઈ. પરંતુ જો એ અંતર વધારે હોય એટલે ખૂબ જ લાંબી વનસ્પતિ હોય, બરાબર છે, ખૂબ જ અંતર વધારે હોય જેના મૂળ અને પર્ણ વચ્ચેનું અંતર ખૂબ જ વધારે હોય તો એના પ્રસરણ માટે આ સાદી પ્રસરણ ક્રિયા ઉપયોગી નથી. તેના માટે કોઈ ચોક્કસ પ્રકારના તંત્રની જરૂર પડે છે જેને કારણે કે પર્ણમાં ઉત્પન્ન થયેલો ખોરાક અને મૂળ દ્વારા શોષાયેલા અનેક ક્ષારો એ સમગ્ર ભાગમાં પહોંચી શકે છે. હવે એના માટે તંત્ર જરૂરી છે, પણ એ તંત્ર જે છે તે પ્રાણી કરતા કેવું હોય છે, જુદું હોય છે. તેના પણ બે કારણ છે. સૌપ્રથમ કારણ એ છે કે વનસ્પતિ જે છે તે પ્રચલન નથી કરતી. પ્રચલન ન કરવું એટલે કે સમય સાથે પોતાનું સ્થાન બદલતા નથી. એ પોતાનું સ્થાન બદલતા નથી એટલે એમને ઉર્જાની જરૂર કેવી હોય છે, ખૂબ જ ઓછી. જ્યારે આપણે પ્રાણીની વાત કરીએ તો પ્રાણી એ સમય સાથે પોતાનું સ્થાન બદલે છે અને દરેક ક્રિયાઓ કરવા માટે અલગ અલગ જગ્યા પર જવાનું હોય છે, જેને કારણે તેને ઉર્જા ખૂબ જ વધારે જોઈએ છે. જ્યારે વનસ્પતિની સાપેક્ષમાં એને ઉર્જા વધારે જોઈએ છે અને પ્રાણીની સાપેક્ષમાં વનસ્પતિને ઉર્જા કેવી જોઈએ છે, ખૂબ જ ઓછી જોઈએ છે. તેમજ વનસ્પતિની અંદર જે તંત્ર હોય છે એ તંત્ર ખૂબ જ ધીમું હોય છે, જ્યારે પ્રાણીની અંદર જે તંત્ર છે તેનો ખૂબ જ પ્રતિચાર ઝડપી હોય છે. વનસ્પતિનું જે વહન તંત્ર છે તે કયા પ્રકારના સ્ત્રોતો જે છે તેનું વહન કરે છે. તો એની અંદર મુખ્ય બે પેશી આવેલી, જલવાહક અને અલવાહક. જલવાહક એ ભૂમિમાંથી શોષાયેલા પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન એ પર્ણો તરફના ભાગોમાં કરે છે, જ્યારે અનવાહક એ પર્ણમાંથી પ્રકાશ સંશ્લેષણીય નિપજોનું વહન એ વનસ્પતિના અન્ય ભાગો એટલે કે પ્રકાંડ તરફ, મૂળ તરફ કરે છે. તો સમજણ પડે વિદ્યાર્થી મિત્રો. આ થયું કે વનસ્પતિની અંદર શા માટે વહન તંત્રની જરૂરિયાત હોય છે. તો આ સાથે આપણે આજનો લેક્ચર અહીંયા સ્ટોપ કરીએ છીએ. આવનારા લેક્ચરની અંદર આપણે જોઈશું કે વનસ્પતિની અંદર પાણીનું વહન કઈ રીતે થાય છે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને આ માહિતી ખૂબ જ ઉપયોગી અને સારી લાગી હોય તો તમારા અન્ય મિત્રને પણ શેર કરવાનું ભૂલશો નહીં, બરાબર છે, અને અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ વેરી મચ.